Okay, so let's start with the spine fracture. Burst Jeffron fracture, that is four part fracture of the atlas. 1 2 3 4 stable spinal cord not involved. Okay, by clay sovelar હોય, that is C7 spinal process. Okay, clay sovelar હોય, C7 spinal process. C7 burst fracture, retropulsion, burst માં retropulsion, chance તો through and through. Okay, પછી this is hangman fracture. Hangman fracture હોય C2 C3 subluxation. Okay, axial loading plus hyperextension. ઓકે, કેરેટ સ્ટિક એ એન્કાઇલાઇઝિંગ સ્પોન્ડાઇલાઇટિસ. કેરેટ સ્ટિક દેખાય. હેંગમેન તો C2 C3 સબલક્ઝેશન, ચાન્સ થ્રુ એન્ડ થ્રુ, બસ્ટ રેટ્રોપલ્ઝન. ઓકે, ક્લે સોવેલર C7 સ્પાઇનસ અને બસ્ટ જેફરોન 4 પાર્ટ ફ્રેક્ચર એટલા સ્ટેબલ સ્પાઇનલ કોડ નોટ ઇન્વોલ્વ. મિનિમમ 4% રિક્વાયર્ડ ફોર લો ગ્રોથ. સ્કીવોરા શું છે? સ્પાઇનલ કોડ ઇન્જરી વિધાઉટ ઓબ્વિયસ રેડિયોગ્રાફિક એબનોર્માલિટી. ઓકે, સ્કીવોરા ચિલ્ડ્રન મોસ્ટ કોમન. ઓકે, સ્કલ એક્સરે પેટર્ન વાત કરીએ તો સોલ્ટ અને પેપર સ્કલ દેખાય, સોલ્ટ પેપર. ઓકે, અને આમાં સબ પેરિયોસ્ટલ સ્ટ્રીપિંગ દેખાય, સોલ્ટ પેપર સ્કલ દેખાય, સબ પેરિયોસ્ટલ સ્ટ્રીપિંગ, હાઇપરપેરાથાઇરોઇડિઝમ, રેડિયલ આસ્પેક્ટ ઓફ ધ ફેલેન્જીસ ઇન્વોલ્ડ, લોસ ઓફ લેમિનેટ ડ્યુરા. પ્રાઇમરી પેરાથાઇરોઇડિઝમ હોય તો એડિનોમા. ઓકે, ઇન્વેસ્ટિગેશન આપણે સિસ્ટામી બી, સેકન્ડરી હોય તો સીકેડી. ઓકે, પંચ આઉટ લાઇટિક લીઝન. ઓકે, મલ્ટિપલ માઇલોમાં મોર ધેન મેટાસ્ટેસિસ. પંચ આઉટ લાઇટિક હોય, મલ્ટિપલ માઇલોમાં મોર ધેન મેટાસ્ટેસિસ. ચાઇલ્ડ વિથ જીઓગ્રાફિક લાઇટિક લીઝન, વર્ટિબ્રા પ્લાના, દેટ ઇઝ complete collapse. Okay, child with geographic lytic vertebral plana, beveled margin દેખાય, that is Langerhans histiocytosis. Okay, સ્કલમાં ત્રણ જ વસ્તુ અત્યારે યાદ રાખવાની, that is હાઇપરપેરાથાઇરોઇડિઝમ વાળી, મલ્ટિપલ માઇલોમા વાળી અને Langerhans histiocytosis, LCH. ઓકે, સેલ ચાઇલ્ડ વિથ જીઓગ્રાફિક લાઇટિક લીઝન હોય, બેવેલ્ડ માર્જિન, વર્ટિબ્રા પ્લાના હોય, દેટ ઇઝ લેંગરહેલ. પંચ આઉટ લાઇટિક લીઝન દેખાય, મલ્ટિપલ માઇલોમાં મોર દેન મેટાસ્ટેસિસ. ઓકે, પંચ આઉટ લાઇટિક અને સોલ્ટ એન્ડ પેપર હોય તો આપણું હાઇપરપેરાથાઇરોઇડિઝમ, રેડિયલ આસ્પેક્ટ ફેલિંગ, લોસ ઓફ લેમિનેટ ડ્યુરા, સબ પેરિયોસ્ટલ સ્ટ્રીપિંગ. ઓકે, આ થઈ ગયા. બીજા સ્કલના કયા જોશું? દેટ ઇઝ કોટન વૂલ સ્કલ હોય, અને કોટન વૂલ સ્કલ તો આપણું પેગેટ્સ ડિઝીઝ. ઓકે, આમાં ઓસ્ટિયોપોરોસિસ સર્કમસ્ક્રિટા હોય, દેટ ઇઝ લાઇટિક ફેઝ. ઓકે, ધીસ ઇઝ ઓસ્ટિયોપોરોસિસ સર્કમસ્ક્રિપ્ટા લાઇટિક ફેઝ. એલ્ડરલી નોર્મલ કેલ્શિયમ ફોસ્ફેટ પીટીએચ હશે. એલ્ડરલીમાં જોવા મળશે પેગેજ ડિઝીઝ, નોર્મલ કેલ્શિયમ ફોસ્ફેટ પીટીએચ, ઇલિવેટેડ એએલપી, ત્રણ ફેઝ લાઇટિક મિસ બ્લાસ્ટિક. ઓકે, તો કોટન વૂલ અને ઓસ્ટિયોપોરોસિસ સર્કમસ્ક્રિપ્ટા હોય, પેગેટ્સ આપણું. હેરોનેન્ડ તો ઇઝ હેમોલાઇટિક એનિમિયા, સિકલ સેલ એનિમિયા, થેલેસેમિયા, હેરોનેન્ડ હેમોલાઇટિક. પછી આ ડ્રેમ ટ્રેક દેખાય, ડ્રેમ ટ્રેક સ્કલ, દેટ ઇઝ સ્ટર્જ વેબર સિન્ડ્રોમ. ઓકે, પોર્ટ વાઇનસ્ટેઇન કન્જેનાઇટલ ગ્લાયકોમામાં જોવા મળશે. ઓકે, સ્ટર્જ વેબર સિન્ડ્રોમ, ડ્રેમ ટ્રેક સ્કલ જોવા મળશે. ઓકે, પછી બીજા હજી સ્કલ આપણે જોઈએ, દેટ ઇઝ આ વર્ટિબ્રાવાળા, તો એમાં L4 L5 હશે, એમાં જે ડિસ્ક પ્રોલેપ થશે, દેટ ઇઝ ટ્રાવર્સિંગ રૂટ હશે L5 મોસ્ટ કોમન. ઓકે, ટ્રાવર્સિંગ રૂટ L5 મોસ્ટ કોમન અને એક્ઝિસ્ટિંગ રૂટ L4. તો ટ્રાવર્સિંગ L5, એક્ઝિસ્ટિંગ L4. ઓકે, સ્પોન્ડાઇલોલિસ્થેસિસ જે દેટ ઇઝ સ્લીપેજ ઓફ વન વર્ટિબ્રા ઓવર અધર, દેટ ઇઝ સ્પોન્ડાઇલોલિસ્થેસિસ. વન વર્ટિબ્રા હશે, સ્લીપેજ થઈ જશે અનધર ઉપર. ઓકે, પછી પેરાડિસ્કલ ઇન્વોલ્વમેન્ટ. ઓકે, દેખે પેરાડિસ્કલ ઇન્વોલ્વમેન્ટ મોસ્ટ કોમન કોઝ પોર્ટ સ્પાઇન. ઓકે, પેરાડિસ્કલ મોસ્ટ કોમન પોર્ટ્સ સ્પાઇન. ઓકે, અને ઇન્વેસ્ટિગેશન ઓફ ચોઇસ કોન્ટ્રાસ્ટ એનસ MRI, બાયોપ્સી ઇન્ડિકેશન, ડ્રગ રેઝિસ્ટન્સ ન્યુરોલોજીકલ ઇન્વોલ્વમેન્ટ હોય, ડ્રગ રેઝિસ્ટન્ટ ન્યુરોલોજીકલ ઇન્વોલ્વમેન્ટ તો બાયોપ્સી ઇન્ડિકેશન. ઓકે, પછી ધીસ ઇઝ ટીબી હિપમાં જોઈએ, મોસ્ટ કોમન એટ ધ એસિટાબુલમ, મોટાર પેસલ અપીરન્સ દેખાય, મોટાર પેસલ ટીબી હિપમાં. ઓકે, ફેમિસ્ટર ટ્રાયડ કયો? દેટ ઇઝ પેરીઆર્ટિક્યુલર ઓસ્ટિયોપેનિયા, ઇરોઝન અને રિડ્યુસ જોઇન્ટ પેઇન. ફેમિસ્ટર ટ્રાયડ હોય, દેટ ઇઝ પેરીઆર્ટિક્યુલર ઓસ્ટિયોપેનિયા, ઇરોઝન અને રિડ્યુસ જોઇન્ટ પેઇન, જોઇન્ટ સ્પેસ. બેબકોપ ટ્રાયંગલ હોય ટીબી હિપમાં, બેબકોપ ટ્રાયંગલ ટીબી હિપમાં. ઓકે, ટીબી હિપમાં ટ્રાયંગલ કયું? તો બેબકોપ ટ્રાયંગલ. ઓકે, ફેરબેંક ટ્રાયંગલ કે તો કન્જેનાઇટલ કોક્સાવેરા, ટ્રેન્ડેલનબર્ગ ગેટ, અને ફોલ્ડ ટ્રાયંગલ કે તો ઓસ્ટિયોપોરોસિસ. તો બેબકોપ ટીબી હિપ. ઓકે, ફેરબેંક કે ફેરબેંક દેટ ઇઝ કન્જેનાઇટલ કોક્સાવેરા, અને વોર્ડ ટ્રાયંગલ હોય દેટ ઇઝ ઓસ્ટિયોપોરોસિસ. તો વોર્ડ હોય ઓસ્ટિયોપોરોસિસનો, વોર્ડ હોય ઓસ્ટિયોપોરોસિસ. ફેરબેંક હોય તો કન્જેનાઇટલ, બેબકોપ હોય તો ટીબી હિપમાં. ઓકે, બાયોપ્સી ડ્રગ રેઝિસ્ટન્ટ ન્યુરોલોજીકલ ઇન્વોલ્વમેન્ટ હોય તો મોસ્ટ કોમન કોઝ પોર્ટ સ્પાઇન, પેરાડિસ્કલ ઇન્વોલ્વમેન્ટ. આ તો સ્પોન્ડાઇલોલિસ્થેસિસ છે. L4 ડિસ્ક પ્રોલેપ્સમાં ટ્રાવર્સિંગ રૂટ મોસ્ટ કોમન L5. બોની એલ્કાઇલોસિસ હોય તો ટીબી સ્પાઇન, ફાઇબ્રસ એન્કાઇલોસિસ હોય તો ટીબી હિપની. ઓકે, કયું? તો બોની એલ્કાઇલોસિસ છે તો ટીબી સ્પાઇન, અને ફાઇબ્રસ એન્કાઇલોસિસ તો ટીબી સ્પાઇન અને હિપ. ઓકે, ઇન્ફેક્શન વાત કરીએ, પૂછાય છે ક્વેશ્ચન. હેમેટોજીનસ જોઇન્ટ્સમાં થાય તો સેપ્ટિક આર્થરાઇટિસ મોસ્ટ કોમન. ઓકે, ઇન્ફેક્શન જે છે હેમેટોજીનસ રૂટથી જોઇન્ટમાં જાય તો સેપ્ટિક આર્થરાઇટિસ કરશે. હિપમાં કરશે ટોમ સ્મિથ આર્થરાઇટિસ. ઓકે, સો ટોમ સ્મિથ આર્થરાઇટિસ અને સેપ્ટિક આર્થરાઇટિસ ઓફ હિપ જે લેસ દેન 1 year. ઓકે, હિપમાં ટોમ સ્મિથ કરશે,
અને નીમાં કરશે. ઓકે, પણ હિપમાં કરશે ટોમ સ્મિથ સેપ્ટિક આર્થરાઇટિસ ઓફ ધ હિપ અને મોસ્ટ કોમન હેડ ઓફ ફીમરમાં. ઓકે, તો ટીબી હિપ હોય માઇટોકોન્ડ્રિયલ ટીબી તો એસિટાબુલમ કીધું હતું, પણ આમાં હેડ ઓફ ફીમર હશે સેપ્ટિક આર્થરાઇટિસ ટોમ સ્મિથમાં. ઓકે, મોસ્ટ કોમન ઓર્ગેનિઝમ હેમેટોજીનસ આપણે ઇન્ફેક્શનમાં સ્ટેફાઇલોકોકસ ઓરિયસ. આઈવી ડ્રગ હોય તો સ્યુડોમોનાસ થઈ જશે. ઓકે, આઈવી ડ્રગ તો સ્યુડોમોનાસ, પેરેન્ટ્રલ હોય તો ફંગલ થઈ જશે. પછી સિકલ સેલ તો સાલ્મોનેલા. ઓકે, ફોલોઈંગ એનિમલ બાઇટ તો પાસ્ચ્યુરેલા, હ્યુમન બાઇટ કે તો ઇકેનેલા, અને પ્રોલોંગ પેરેન્ટ્રલ ઇઝ કીધું ફંગલ. ઓકે, પેરેન્ટ્રલ તો પ્રોલોંગ પેરેન્ટ્રલ ઇઝ ફંગલ. સિકલ સેલ સાલ્મોનેલા, એનિમલ બાઇટ હોય તો પાસ્ચ્યુરેલા, હ્યુમન બાઇટ હોય તો ઇકેનેલા, આઈવી ડ્રગ યાદ રાખો સ્યુડોમોનાસ. ઓકે, બોનમાં શું કરશે? આ બોનમાં કરશે ઓસ્ટિયોમાઇલાઇટિસ. ઓકે, ઓસ્ટિયોમાઇલાઇટિસ કરશે અને મેટાફાઇસિસમાં. ઓકે, એક્યુટ લેસ દેન 6, ક્રોનિક મોર દેન 6 વીક્સ. અને સિક્વેસ્ટ્રમ જોવા મળશે ડેડ બોન. ઓકે, ઇન્વોલક્રમ ઓપનિંગ ક્લોઆકા. સિક્વેસ્ટ્રમ ડેડ બોન એનું ઓપનિંગ હશે દેટ ઇઝ ઇન્વોલક્રમ. ઓકે, અને સબ એક્યુટ હશે દેટ ઇઝ બ્રોડીઝ એપ્સે. એક્યુટ ક્રોનિક સબ એક્યુટ બ્રોડીઝ એપ્સેસ. ઓકે, હવે ક્રોનિક ઓસ્ટિયોમાઇલાઇટિસ થઈ જશે, એમાં સિક્વેસ્ટ્રોમી પ્લસ સોસરાઇઝેશન કરવી પડશે. ઓકે, શું? સિક્વેસ્ટ્રોમી પ્લસ સોસરાઇઝેશન કરવી પડશે. ઓકે, રિમૂવ ટીલ પેપ્રિકા સાઇન. ઓકે, અને ફિલ વિથ બોન સિમેન્ટ. ઓકે, મોસ્ટ કોમન યુઝડ પીએમએમએ મેનેજમેન્ટ મિક્સ વિથ એન્ટીબાયોટિક. એટલે બોન સિમેન્ટ અને એન્ટીબાયોટિક્સ આપશું. હવે ટીબીની વાત કરીએ. ટીબી તો એ મોસ્ટ કોમન અફેક્ટ વર્ટિબ્રા દેટ ઇઝ પોર્ટ સ્પાઇન થશે. પોર્ટ સ્પાઇન કરશે ટીબીમાં. હમણાં જોઈએ નોટ ટ્રીટેડ તો પોર્ટ્સ પેરાપ્લેજિયા. ઓકે, પેરાપ્લેજિયા થઈ જશે અને મોસ્ટ કોમન પેરાડિસ્કલ કરશે. ઓકે, પેરાડિસ્કલ. ઓકે, અહીંયા જોઈએ દેટ ઇઝ આ જે સ્પાઇન છે એમાં બંનેને એક જ સાઈડનો નર્વ સપ્લાય છે. ઓકે, સેમ બ્લડ સપ્લાય. તો નેરોઈંગ અને ડિક્રીઝ ઇન ઇન્ટરવર્ટિબ્યુલર ડિસ્ક ફોલો બાય એન્કલ ક્લોનસ. ઓકે, તો નેરોઈંગ અને ડિક્રીઝ ઇન ઇન્ટરવર્ટિબ્યુલર ડિસ્ક. ઓકે, પેરાડિસ્કલ અને ફોલોડ બાય એન્કલ ક્લોનસ થશે. ઓકે, જોઈન્ટમાં જોઈએ દેટ ઇઝ નીમાં ઇફ નોટ ટ્રીટમેન્ટ તો ટ્રિપલ ડિફોર્મિટી ઓફ ની કરશે. જોઈન્ટમાં ટીબી ટ્રિપલ ડિફોર્મિટી ઓફ ની કરશે દેટ ઇઝ ફ્લેક્શન ઓફ ધ ની, એક્સટેન્ડ રોટેશન ઓફ ધ ટીબિયા. જે ની હશે એનું ફ્લેક્શન કરશે, ટીબિયાનું એક્સટર્નલ રોટેશન કરશે, અને પોસ્ટેરો લેટરલ સબલેક્સેશન ઓફ ટીબિયા. ઓકે, પોસ્ટેરો લેટરલ સબલેક્સેશન તો શું કીધું? ફ્લેક્શન ઓફ ધ ની, એક્સટર્નલ રોટેશન ઓફ ધ ટીબિયા અને પોસ્ટેરો લેટરલ સબલેક્સેશન ઓફ ધ ટીબિયા. હિપમાં સ્ટેજ ઓફ ટીબી. હિપમાં વાત કરીએ તો એમાં સ્ટેજીસ હશે. હિપમાં પહેલાં સાઇનોવાઇટિસ કરશે, અર્લી આર્થરાઇટિસ, લેટ આર્થરાઇટિસ, એડવાન્સ આર્થરાઇટિસ. ઓકે, સાઇનોવાઇટિસ અર્લી, લેટ અને એડવાન્સ. તો અર્લીમાં શું કરશે? ફેબર કરશે, ફ્લેક્શન, એબડક્શન, એક્સટર્નલ રોટેશન અને એબડક્શન લીડ્સ ટુ ધ અપરન્ટ લેન્ધિંગ ઓફ ધ લિમ્બ. લેન્ધિંગ કરશે સાઇનોવાઇટિસ અર્લી અને લેટ. અર્લીમાં એ ફદીર કરે, આમાં ફેબર હતું પછી ફદીર કરશે. ઇટ ઇઝ આર્ટિક્યુલર ઓસ્ટિયોપેનિયા. ઓકે, ફર્સ્ટ રેડિયોલોજિકલ જોઈએ તો આર્ટિક્યુલર ઓસ્ટિયોપેનિયા, પછી ફદીર કરશે. ટ્રુ શોર્ટનિંગ કહેવાય એમાં, ડિક્રીઝ અને લોસ ઓફ જોઈન્ટ સ્પેસીસ. ટ્રુ શોર્ટનિંગ તો ફેબરના લીધે અપરન્ટ લેન્ધિંગ, પછી ફદીર એમાં ફદીર ટ્રુ શોર્ટનિંગ. એડવાન્સ આર્થરાઇટિસ હશે એમાં ફદીર ઇટ ઇઝ વન્ડરિંગ એસિટાબુલમ. ઓકે, વન્ડરિંગ એસિટાબુલમ 1, 2, 3 અને 4 કહી દીધું. અર્લીમાં આપણે પેરિઆસ્ટિક્યુલર ઓસ્ટિયોપેનિયા, સાઇનોવાઇટિસમાં ફેબર, ફદીર અને છેલ્લે એડવાન્સમાં વન્ડરિંગ એસિટાબુલમ. ઓકે, અને ફિક્સ્ડ ફ્લેક્શન ડિફોર્મિટી થોમસ ટેસ્ટ કરશું. ફિક્સ ફ્લેક્શન હોય તો થોમસ ટેસ્ટ કરશું. દેટ ઇઝ એ બધા કરશું. ઓકે, તો ફંગલ ઓસ્ટિયોમાઇલાઇટિસ કયા દેટ ઇઝ ફંગલ ઓસ્ટિયોમાઇલાઇટિસ કરતા દેટ ઇઝ ABC, દેટ ઇઝ એક્ટિનોમાઇસિસ, બ્લાસ્ટોમાઇસિસ અને ક્રિપ્ટોકોકસ અને કોક્સિડિયો. ઓકે, એક્ટિનોબ્લાસ્ટો, ક્રિપ્ટો અને કોક્સિડિયો. ઓકે, પછી આયા જોઈએ દેટ ઇઝ સિક્વેસ્ટ્રમ. દેટ ઇઝ સિક્વેસ્ટ્રમ ડેડ બોન. સિક્વેસ્ટ્રમ છે. ઓકે, ઇન્વોલક્રમ એટલે ઓપનિંગ કીધું હતું, ગ્રેન્યુલેશન ટિશ્યુ, ઇન્વોલક્રમ ગેલિસ ટિશ્યુ. પછી આ દેખાય દેટ ઇઝ સિક્વેસ્ટ્રમ, સ્ક્લેરોટિક ડેડ બોન, નો વાસ્ક્યુલારિટી અને વચ્ચે જે ઇઝ ક્લોઆકા. ઓકે, રિમૂવ ટીલ પેપ્રિકા સાઇન ઓફ વાયબલ ટિશ્યુ. ઓકે, પેપ્રિકા સાઇન એ દેટ ઇઝ સાઇન ઓફ વાયબલ ટિશ્યુ. ઓકે, ધીસ ઇઝ લાઇબો અને પેપ્રિકા સાઇન એને કહેવાય. ઓકે, પછી સબ એક્યુટ કીધું, બ્રોડી એપ્સેસ હતું. હિસ્ટ્રી ઓફ સબ એક્યુટ ઇન્ફ્લામેશન. ઓકે, બ્રોડી સબ એક્યુટ અને ધીસ ઇઝ બેકર સિસ્ટ. ઓકે, આ બેકર સિસ્ટ એ બિટવીન સેમી મેમ્બ્રેનોસસ અને મીડિયલ ગેસ્ટ્રોનિમિયસ. કે એમાં સેમી મેમ્બ્રેનોસસ અને મીડિયલ ગેસ્ટ્રોનિમિયસ વચ્ચે. અને રપ્ચર સિસ્ટ કેન મિમિક ડીવીટી. બેકર સિસ્ટ. ઓકે, ક્રોનિક ઓસ્ટિયોમાઇલાઇટિસમાં જોવા મળે સિક્વેસ્ટ્રમ, બ્રોડી સબ એક્યુટ. પછી બોન ટ્યુમરમાં એક્સ્ટ્રા એજ બે ઇન્સ્ટ્રુમેન્ટ. ઓકે, બોનની ટ્યુમર વાત કરીએ તો મોસ્ટ કોમન મેલિગ્નન્ટ બોન ટ્યુમર તો મેટાસ્ટેસિસ જ છે. મોસ્ટ કોમન મેલિગ્નન્ટ બોન ટ્યુમર તો મેટાસ્ટેસિસ છે. ઓકે, પછી મોસ્ટ કોમન બોન ટ્યુમર તો મેટાસ્ટેસિસ, મેલિગ્નન્ટ જ મેટાસ્ટેસિસ. મોસ્ટ કોમન બોન એ આ. હજી મોસ્ટ કોમન પ્રાઇમરી બોન ટ્યુમર કે દેટ ઇઝ મલ્ટિપલ માઇલોમા. પ્રાઇમરી બોન ટ્યુમર મલ્ટિપલ માઇલોમા. મોસ્ટ કોમન બિનાઇન બોન ટ્યુમર તો ઓસ્ટિયોકોન્ડ્રોમા.
મોસ્ટ કોમન ટ્રુ બુલિયન બોન ટ્યુમર ઓસ્ટિયોઇડ ઓસ્ટિયોમા. ઓકે, પછી મોસ્ટ કીમો રેડિયો સેન્સિટિવ તો ઇવિંગ સાર્કોમા, રેડિયો રેઝિસ્ટન્સ અને ઇન્ડ્યુસ ટ્યુમર હોય, રેડિયેશન ઇન્ડ્યુસ્ડ. ઓકે, રેડિયો રેઝિસ્ટન્ટ અને રેડિયેશન ઇન્ડ્યુસ્ડ કે તો ઓસ્ટિયોસાર્કોમા. આ કીમો સેન્સિટિવ, આ રેઝિસ્ટન્ટ અને રેડિયેશન ઇન્ડ્યુસ્ડ. ઓકે, મોસ્ટ કોમન મેટ્સ ટુ ધ લંગ, મોસ્ટ કોમન ઓસ્ટિયોસાર્કોમામાં. ઓકે, મોસ્ટ કોમન બોન ટુ બોન મેટાસ્ટેસિસ CD9 MIC2. આપણે ઇવિંગ સાર્કોમાં બોન ટુ બોન અને CD99 MIC2 ઇવિંગ સાર્કોમાં ટ્રાન્સલોકેશન 11-22. ઓકે, પછી ઓસ્ટિયોસાર્કોમામાં જ વાત કરીએ, દેટ ઇઝ રેડિયો રેઝિસ્ટન્ટ અને રેડિયેશન ઇન્ડ્યુસ છે. એમાં જ જોઈએ દેટ ઇઝ કયું હશે, દેટ ઇઝ કીમોથ્રિપ્સિસ હશે, P53 RB INC4 CDK4 MDM2. ઓકે, P53 RB INC4 CDK4 MDM2. ઓકે, આનું મ્યુટેશન થશે P53 RB INC4 પછી CDK4 MDM2. ઓકે, પછી જાઇન્ટ સેલ ટ્યુમર વાત કરીએ, જાઇન્ટ સેલ ટ્યુમર તો હિસ્ટોન 3 મ્યુટેશન. ઓકે, હિસ્ટોન 3 મ્યુટેશન G34W, હિસ્ટોન 3 મ્યુટેશન G34W અને ડેનોસોમોબ્રેનો રોલ હશે જાઇન્ટ સેલ ટ્યુમરમાં. હિસ્ટોન 3 મ્યુટેશન G34W. ઓકે, USP6 રીઅરેન્જમેન્ટ, દેટ ઇઝ એન્યુરિઝમલ બોન સિસ્ટ, USP6 રીઅરેન્જમેન્ટ એન્યુરિઝમલ, અને EXT1 EXT2 દેટ ઇઝ ધ એક્ઝોસ્ટોસિસ લખેલું છે, EXT12 એક્ઝોસ્ટોસિસ, અને બ્રેચુરી માર્કર દેટ ઇઝ કોર્ડોમા સેક્રોઇલિયક જોઇન્ટ મોર ધેન ક્લાઇવસ. ઓકે, બ્રેચુરી માર્કર દેટ ઇઝ કોર્ડોમા સેક્રોઇલિયક જોઇન્ટ મોર ધેન ક્લાઇવસ. મોસ્ટ કોમન સોર્સ ઓવરઓલ તો બ્રેસ્ટ. ઓકે, ફિમેલમાં, મેલમાં પૂછે તો પ્રોસ્ટેટ મોર ધેન લંગ, બ્રેસ્ટ પ્રોસ્ટેટ લંગ. ફિમેલ પૂછે સ્પેસિફિક તો બ્રેસ્ટ, પછી પ્રોસ્ટેટ દેન લંગ. ઓકે, ચિલ્ડ્રનમાં ન્યુરોબ્લાસ્ટોમા. ઓકે, મોસ્ટ કોમન ટાર્ગેટ કયું, ટાર્ગેટ હશે સ્પાઇન, લંબાર મોર ધેન થોરોસી. ઓકે, એક બોન ટુ બોન મેટાસ્ટેસિસ ઇવિંગ કીધું અને ઓસ્ટિયોસાર્કોમામાં. ઓકે, મોસ્ટ કોમન ટુ ધ લંગ. મોસ્ટ કોમન પ્રાઇમરી નોન હેમેટોલોજીકલ મેલિગ્નન્ટ બોન ટ્યુમર, નોન હેમેટોલોજીકલ મેલિગ્નન્ટ બોન ટ્યુમર પૂછે તો ઓસ્ટિયોસાર્કોમા મોર ધેન કોન્ડ્રોમા. ઓકે, નોન હેમેટોલોજીકલ પૂછે મોસ્ટ કોમન પ્રાઇમરી નોન હેમેટોલોજીકલ પૂછે. ઓકે, તો અહીંયા જોઈએ પ્રાઇમરી બોન ટ્યુમર મેટાસ્ટેસિસ, મોસ્ટ કોમન પ્રાઇમરી કીધું મલ્ટિપલ માઇલોમા, મોસ્ટ કોમન પ્રાઇમરી બોન ટ્યુમર, અને મેલિગ્નન્ટ બોન ટ્યુમર મોસ્ટ કોમન પ્રાઇમરી નોન હેમેટોલોજીકલ. આ B9 થઈ ગયું, ટ્રુ B9 થઈ ગયું, કીમો રેડિયો સેન્સિટિવ. ઓકે, મોસ્ટ કોમન બોન ટ્યુમર કીધું હમણાં. ઓકે, આ થઈ ગયું. બાકી ધીસ ઇઝ ક્લાઇવલ કોર્ડોમાં દેખાય, ક્લાઇવલ કોર્ડોમાં આ ફાઇઝિલીફોરસ સેલ છે, ફાઇઝિલીફોરસ સેલ્સ. આ તો શું દેખાય, ધીસ ઇઝ પેરઓસ્ટિયલ ઓસ્ટિયોસાર્કોમા દેખાય, પરોસ્ટિયલ ઓસ્ટિયોસાર્કોમા, ક્લેફ્ટ અને સ્ટ્રિંગ સાઇન. ઓકે, અટેચ ટુ ધ પેરીઓસ્ટિયમ. ઓકે, ક્લેફ્ટ અને સ્ટ્રિંગ સાઇન દે અટેચ ટુ ધ પેરીઓસ્ટિયમમાં. મસલમાં હિસ્ટ્રી ઓફ મસાજ હોય, અને ધીસ ઇઝ માયોસાઇટિસ ઓસિફિકેશન, હિસ્ટ્રી ઓફ મસાજ. પારોસ્ટિયલ ઓસ્ટિયોસાર્કોમા યાદ રાખ, ક્લેફ્ટ અને સ્ટ્રિંગ સાઇન. ઓકે, ફ્લુઇડ લેવલ ઇન MRI જોઈએ, MRIમાં ફ્લુઇડ લેવલ તો જાઇન્ટ સેલ ટ્યુમર ABC મેટાસ્ટેસિસ અને ચેલેન્જેક્ટિસ ઓસ્ટિયોસાર્કોમા. જમ્પ સેલ ટ્યુમર ABC મેટાસ્ટેસિસ ટેલેન્જેક્ટિક ઓસ્ટિયોસાર્કોમા. કેરેક્ટરિસ્ટિક્સ ઓફ સેકન્ડરી વાત કરીએ તો પ્યોર બ્લાસ્ટિક અને પ્યોર લાઇટિક. પ્યોર લાઇટિક તો કિડની થાઇરોઇડ, બ્લાસ્ટિક તો પ્રોસ્ટેટ મેડ્યુલોબ્લાસ્ટોમા કાર્સિનોઇડ, પ્રોસ્ટેટ મેડ્યુલોબ્લાસ્ટોમા કાર્સિનોઇડ, અને બંને હશે મિક્સ્ડ, એટલે બ્રેસ્ટ લાઇટિક મિક્સ્ડ. ઓકે, બ્રેસ્ટમાં લાઇટિક મિક્સ્ડ. ઓકે, પછી વાત કરીએ ઇન્સ્ટ્રુમેન્ટ, ધીસ ઇઝ બોન નિબલર. ઓકે, કટર તો એકદમ કટર જેવું હશે, ધીસ બોન કટર, ધીસ ઇઝ બોન નિબલર. આ ઓસ્ટિયોટોમ હે, પેરોસ્ટિયલ ઇલિવેટર હે, આ બોન હોલ્ડિંગ ફોર્સેપ્સ છે, ધીસ ઇઝ બોન હોલ્ડિંગ ફોર્સેપ્સ. કોર્ટિકલ ટાઇટલી હશે, એકદમ ટાઇટલી કોર્ટિલેટ. કેન્સેલસ લૂઝ હશે, કેન્સેલસ લૂઝ, કોર્ટિકલ ટાઇટ, કોર્ટિકલ ટાઇટ, કેન્સેલસ લૂઝ. હર્બર્ટ સ્ક્રૂ હશે સ્કેફોલ્ડ ફ્રેક્ચરમાં. ઓકે, તો કયું તો હર્બર્ટ સ્ક્રૂ આપણે સ્કેફોલ્ડમાં, હર્બર્ટ. ઓકે, ધીસ ઇઝ સ્પેનિંગ ફિક્સેટર. ઓકે, સ્પેનિંગ પેરીઆર્ટિક્યુલર અરાઉન્ડ જોઇન્ટ, પેરીઆર્ટિક્યુલર અરાઉન્ડ જોઇન્ટ, દેટ ઇઝ સ્પેનિંગ. રેડ રોડ એક્સટર્નલ ફિક્સેટર દેખાય, રેડ રોડ એક્સટર્નલ ફિક્સેટર. આ તો આપણું ઇલિઝરવ. ઓકે, ઇલિઝરવ એક્સટર્નલ રિંગ ફિક્સેટર 1 મિલીમીટર પર ડે ડિસ્ટ્રેક્શન ઓસ્ટિયોજેનેસિસ કરશે. ઓકે, આ રિંગ સિક્વેસ્ટ્રમ. પછી આ પોઈન્ટ જેવું દેખાય અહીંયા, દેટ ઇઝ ડેનમન પિન કેન્સેલસ બોન માટે. ડેનમન પિન કેન્સેલસ આપણું લૂઝ હોય, કેન્સેલસ લૂઝ કેન્સેલસ. ઓકે, તો આમાં લખેલું છે કેન્સેલસમાં L આવે, દેટ ઇઝ લૂઝ. ઓકે, કોર્ટિકલ ટાઇટલી, T છે કોર્ટી, T ફોર ટાઇટલી. ઓકે, પછી સ્ટેઇનમન પિન છે, K વાયર, આ K વાયર છે, દેટ ઇઝ 2 mm, K વાયર 2 વાયર, સ્ટેઇનમન પિન, આ ડેનમ પિન. ઓકે, ડેનમ. ઓકે, પછી સ્પ્લિટ અને ટ્રેક્શન એક્સ્ટ્રા એ જોઈએ સ્પ્લિટમાં, દેટ ઇઝ ક્રેમર સ્પ્લિન્ટ ધીસ ઇઝ ક્રેમર સ્પ્લિન્ટ ઇમરજન્સીમાં. ઓકે, ક્રેમર્સ. આ થોમસ સ્પ્લિન્ટ હે શાફ્ટ ઓફ ફીમરમાં,
શાફ્ટ ઓફ ફીમર હોય, શાફ્ટ ઓફ ફીમર દેટ ઇઝ થોમસ ક્રેમર્સ ઇમરજન્સીમાં. પછી બીબી દેટ ઇઝ બાઉલર બ્રાઉન સ્પ્લિન્ટ, ઓકે, બીબી સ્પ્લિન્ટ, બ્રોલર બ્રાઉન સ્કેલેટલ ટ્રેક્શન અપ ટુ 20 kg. પછી બક્સ ટ્રેક્શન સ્કિન ટ્રેક્શન અપ ટુ 3 to 4 kg માં, ઓકે, બક્સ સ્કિન 3 to 4, બીબી અપ ટુ 20 kg, ઓકે. પછી આ જીથી ગાંઠથી કરી દેટ ઇઝ ગેલોસ ટ્રેક્શન લેસ દેન 2 year લેસ દેન 2 kg, ઓકે, ગાંઠથી કરી ગેલોસ ટ્રેક્શન લેસ દેન 2 year લેસ દેન 10 kg. ધીસ ઇઝ બ્રાઇન્સ ટ્રેક્શન, ઓકે. બ્રાઇન્સ બચ્ચાઓમાં દેટ ઇઝ શાફ્ટ ઓફ ફીમર બ્રાઇન્સ કરીએ. હિપ્સ પાઇકા 2 to 10 year, ઓકે, 2 to 10 હિપ્સ પાઇકા, ઓકે. પછી ધીસ ઇઝ રસલ ટ્રેક્શન ઇન્ટરટ્રોકેન્ટરિક ફીબર માટે પરકિન્સ મોર દેન 10 year, ઓકે. એકવાર ફરીથી જોઈએ, પરકિન્સ ટ્રેક્શન આવી રીતે હોય છે મોર દેન 10 year. આ રસલ એ ઇન્ટરટ્રોકેન્ટ રસલ ઉપરથી હશે ઇન્ટરટ્રોકેન્ટરિક ફીમર ફ્રેક્ચર માટે. પછી બ્રાઇન ટ્રેક્શન લેસ દેન 2 year લેસ દેન 10 kg, યાદ રાખો પહેલાં. લેસ દેન ગેલોઝ અને બીજું છે બ્રાઇન્ટ અને હિપ્સ પાઇકા 2 થી 10 વર્ષ, ઓકે. પછી રસલ અને પરકિન્સ મોર દેન 10 માટે પરકિન યુઝ કરીએ, ઓકે. બીબી સ્પ્લિન્ટ કીધું સ્કેલેટલ ટ્રેક્શન અપ ટુ 20 kg. બક્સ સ્કિન ટ્રેક્સ 3 થી 4, આ થોમસ શાફ્ટ ઓફ ફીમર માટે અને ક્રેમર સ્પ્લિન્ટ ઇમરજન્સીમાં, ઓકે. પછી આ જોઈ લે દેટ ઇઝ હેલોઝ વાસ્ટ, આ બધી આ વેસ્ટ જોઈએ તો હેલોઝ વેસ્ટ આવી રીતે હોય, હેલોઝ વેસ્ટ. પછી 4 પોસ્ટ કોલર, ઓકે, ધીસ 4 પોસ્ટ. પછી આ સોમી દેટ ઇઝ ટર્નો ઓસિપિટો મેન્ડિબ્યુલર ટર્નો ઓસિપિટો મેન્ડિબ્યુલર ઇમોબલાઇઝેશન, દેટ ઇઝ સોમી સ્ટર્નો ઓસિપિટલ મેન્ડિબ્યુલર ઇમોબલાઇઝેશન. આ તો 4 પોસ્ટ કોલર. પછી ધીસ ઇઝ એસ, ઓકે, ધીસ ઇઝ એસ દેટ ઇઝ એન્ટીરિયર સ્પાઇનલ હાઇપર એક્સટેન્સર, ઓકે, એન્ટીરિયર સ્પાઇનલ હાઇપર એક્સટેન્સર, એસ એન્ટીરિયર સ્પાઇનલ હાઇપર એક્સટેન્સર. ધીસ ઇઝ ટેલર બ્રેસ. પછી આ શું છે ટર્ન બકલ સ્પ્લિન્ટ, ઓકે, ફોર વોક્સમેન ઇસ્કેમિક કોન્ટ્રાક્ચર, ઓકે. ટર્ન બકલ સ્પ્લિન્ટ, ટર્ન બકલ ઇફ ફેલ્સ મેક સ્પેસ સર્જરી, ટર્ન બકલ સ્પ્લિન્ટ ફોર ધ વોક્સમેક ઇસ્કેમિક કોન્ટ્રાક્શન, ઓકે. પછી આ ધીસ વેલપોઝ બેન્ડેજ, વેલપોઝ દેખાય દેટ ઇઝ એસીએલ એન્ડ એક્રોમિયો ક્લેવિક્યુલર માટે વેલપોઝ. પછી ફિગર ઓફ 8 દેટ ઇઝ ક્લેવિકલ માટે. ડનલોપ સ્મિથ ટ્રેક્શન સુપ્રાકોન્ડાઇલ હ્યુમરસ માટે, ઓકે. ક્રચફિલ્ડ ટોંગ્સ દેટ ઇઝ સી સ્પાઇનસ ટ્રેક્શન માટે, સી સ્પાઇન માટે ક્રચફિલ્ડ ટોંગ. ડનલોપ સ્મિથ આપણે સુપ્રાકોન્ડાઇલ હ્યુમરસ, ફિગર ઓફ 8 અને વેલપોઝ ફોર ધ એસીએલ. પછી આ કે સ્કોલિયોસિસ કોપ્સ એંગલ, ધીસ ઇઝ મિનેર્વા કાસ્ટ. પછી ધીસ ઇઝ મિલવોકી બ્રેસ, મોસ્ટ કોમન યુઝ મિલવોકી. ધીસ ઇઝ બોસ્ટન બ્રેસ અને ધીસ ઇઝ ચાર્લ્સટન બ્રેસ. મોસ્ટ ઇફેક્ટિવ ઓનલી ડ્યુરિંગ નાઇટ ટાઈમ, ઓકે. નાઇટ ટાઈમમાં કરી તો ધીસ ઇઝ ચાર્લ્સટન, બોસ્ટન, મિલવોકી, મિનેર્વા, સ્કોલિયોસિસ કોપ્સ એંગલ, ઓકે. પછી વાત કરીએ પીડિયાટ્રિક ઓર્થોપેડિક એક્સ્ટ્રા, દેટ ઇઝ આમાં ફ્યુઝ સર્વાઇકલ સ્પાઇન, એકદમ ફ્યુઝ હશે, ફ્યુઝ સર્વાઇકલ સ્પાઇન. હાઈ રાઇડિંગ સ્કેપ્યુલા ઓલ્સો નોન એઝ સ્પ્રેંગલ ડિફોર્મિટી, હાઈ રાઇડ સ્કેપ્યુલા સ્પ્રેંગલ ડિફોર્મિટી, ફ્યુઝ સર્વાઇકલ સ્પાઇન, ક્લિપલ ફ્લેલ સિન્ડ્રોમ, લો પોસ્ટીરિયર એરલાઇન શોર્ટ નેક, શોર્ટ નેક, ક્લિપલ ફ્લેલ સિન્ડ્રોમ દેખાય, ફ્યુઝ સર્વાઇકલ સ્પાઇન, હાઈ રાઇડિંગ સ્કેપ્યુલા સ્પ્રેંગલ ડિફોર્મિટી, ઓકે. પછી કન્જેનાઇટલ ટોર્ટિકોલિસની વાત કરીએ તો હેલ ટીલ ટુવર્ડ ધ અફેક્ટેડ મસલ અને ચીન ટુ ધ ઓપોઝિટ. ધીસ ઇઝ કન્જેનાઇટલ ટોર્ટિકોલિસ, કોન્ટ્રાક્ટેડ સ્ટર્નોક્લેડોમાસ્ટોઇડ દેખાય અહીંયા, ઓકે. દેટ ઇઝ બર્થ ઇન્જરીમાં થાય, દેટ ઇઝ સ્ટર્નોક્લેડોમાસ્ટોઇડ હેમેટોમા થઈ જશે, એસસીએમ હેમેટોમા. ચીન કોન્ટ્રાલેટરલ હેડ ઇપ્સિલેટરલ કોક રોબિન પોઝિશન, કહેવાય કોક રોબિન પોઝિશન, કઈ કહેવાય કોક રોબિન પોઝિશન, ઓકે. ધીસ ઇઝ રેડિયલ રે એનોમલી દેખાય, રેડિયલ રે એનોમલી, રેડિયસ એન્ડ થમ્સ અબસેન્ટ, ઓકે. રેડિયલ રેમાં રેડિયસ થમ્બ અબસેન્ટ હોય, એસોસિએટેડ વિથ ધ વેક્ટ્રલ અને ફેન્કોની એનોમિયા એસોસિએટેડ હોય, ઓકે. થ્રોમ્બોસાઇટોપિનિયા, હોલ્ટ ઓરામ સિન્ડ્રોમ, એએસડી, ઓકે. એએસડી ક્વેશ્ચન હતો એએસડી વાળો, ઓકે. તો શું છે એસોસિએટેડ વિથ ધ વેક્ટ્રલ આર ફેન્કોની એનેમિયા, થ્રોમ્બોસાઇટોપિનિયા, હોલ્ટ ઓરામ, ઓકે. તો ઘણા આર એસોસિએટેડ, હોલ્ટ ઓરામ આરે રેડિયલ રે એનોમલી, ઘણા આર એસોસિએટેડ, હોલ્ટ ઓરામ આપણે એએસડી જોવા મળશે, કે એએસડી આમાં થ્રોમ્બોસાઇટોપિનિયા, ફેન્કોનિસ એનેમિયા, વેક્ટ્રલ, રેડિયસ રે. પછી આ એક ક્લેડોક્રેનિયલ ડિસ્પ્લેઝિયા, ઓકે. ક્લેડોક્રેનિયલ ડિસ્પ્લેઝિયા, હાઇપોપ્લાસ્ટિક ક્લેવિકલ હાઇપોપ્લાસ્ટિક હશે, ક્લેડોક્રેનિયલ ડિસ્પ્લેઝિયા, ક્લેડોક્રેનિયલ, ઓકે. પછી આ શું છે, ધીસ ઇઝ કોહલી નેવિક્યુલર, ઓકે. કોહલર નેવિક્યુલર. પછી કેઇનબોક લ્યુનેટ બોનમાં અને નીચે જે લઈ ગયા સિવર્સ કેલ્કેનિયમ, ઓકે. સિવર્સ દેખાય કેલ્કેનિયમમાં, ઓકે. તો કેલ્કેનિયમ આપે તો સિવર્સ. પછી કોહલર નેવિક્યુલરમાં, ઓકે. પછી મેટાટાર્સલ ફ્રાઈબર્ગ સેકન્ડ મેટાટાર્સલ, ઓકે. ફ્રાઈબર્ગ સેકન્ડ મેટાટાર્સલ. પછી ઉપર આવી જાય ઓસ્ગુડ સ્લાટર અહીંયા, દેટ ઇઝ ટિબિયલ ટ્યુબરોસિટી,
ટિબિયલ સિવિયરિટી ઓસ્કુટ સ્લાટર, ફ્રાઈબર્ગ સેકન્ડ મેટાટાર્સલ, સિવિયર કેલ્કેનિયમ અને કેઇનબોક દેટ ઇઝ લ્યુનેટ બોન, લ્યુનેટમાં કેનબોક. ઓકે, પછી હાઈડ વાત કરીએ તો દેટ ઇઝ કેવસ એડક્શન વેરસ ઇક્વાઇનસ, કેવસ એડક્શન વેરસ ઇક્વાઇનસ, કેવ. ઓકે, કેવસ એટલે ઇન્ક્રીઝ આર્ક્સ વધી ગયો છે, ઇન્ક્રીઝ આર્ક્સ. એડક્શન મતલબ ક્યાં થશે, વેરસ ઇક્વાઇનસ. ઓકે, તો આપણે એક આ સીધા ઇક્વાઇનસ જઈએ દેટ ઇઝ એક્ઝેગરેટેડ પ્લાન્ટર ફ્લેક્શન, ઇક્વાઇનસમાં પ્લાન્ટર ફ્લેક્શન વધારે થઈ જાય અને ટીબીઓ ટેલર જોઈન્ટ. ઓકે, ટીબીઓ ટેલર. પછી આમાં ટેલરથી લાસ્ટ લેવાનો ટેલો કેલ્કેનિયન જોઈન્ટ. ઓકે, ઇન્વર્ઝન થઈ જશે, વેરસમાં ઇન્વર્ઝન થઈ જશે અને ટેલો કેલ્કેનિયલ ઇન્વર્ઝન હશે એ સબટેલર જોઈન્ટે થશે. ઓકે, સબટેલર જોઈન્ટે ટેલો કેલ્કેનિયલ. પછી કેલ્કેનિયો ક્યુબોઇડ અને ટેલો નેવિક્યુલર એડક્શન, કેલ્કેનિયો ક્યુબોઇડ ટેલો નેવિક્યુલરમાં થશે. ઓકે, તો પછી જે આ કેવસ હશે દેટ ઇઝ મિડ ફૂટ, આ ફોર ફૂટ, વેરસ હિન્ડ ફૂટ અને એન્કલમાં થશે ઇક્વાઇનસ. ઓકે, મિડ ફોર હિન્ડ એન્કલ. ઓકે, પછી આપણે ટ્રીટમેન્ટમાં કરીએ સ્ટાર્ટ એસએફ વિધિન 1 week ઓફ લાઈફ, એસએફ વિધિન 1 week ઓફ લાઈફ. પોન્સેડી મેથડ નાવ પ્રિફર્ડ અને બીજી કાઇટ્સ મેથડ. ઓકે, કાઇટ્સ મેથડ કાઇટ્સ એંગલમાં, બાકી અત્યારે પોન્સેટી કરીએ. તો મેનિપ્યુલેશન એન્ડ કાસ્ટ કરીએ. ઓકે, કાસ્ટ આપી મેનિપ્યુલેશનથી. વીકલી કરશું ચેન્જ સી, પછી એડક્શન વેરસ અને પછી ઇક્વાઇનસ. ઓકે, સી એવી એન્ડ ધેન એ એટલે કેવસ એડક્શન વેરસ આર એન ઇક્વાઇનસ. પછી હેડ ઓફ ટેલસ. ઓકે, ફલ્ક્રમ હેડ ઓફ ટેલસ અને 6 થી 8 વીક ડ્યુરેશન હશે. ઓકે, 6 થી 8 વીક ડ્યુરેશન. ઓકે, ચેન્જ ઓફ કાસ્ટ વીકલી 6 થી 8 વીક કરશું. બીજું કાઇટ્સ હતું તે મધર દ્વારા 2 વીકે ચેન્જ કરતા હતા. એમાં અલગ અલગ હશે, કલ્કેનિયો ક્યુબોઇડ અને 6 થી 9 મહિના સુધી. ઓકે, 6 થી 9 મહિના, તો ડ્યુરેશન એ ઓછી છે, 6 થી 8 જ છે. ઓકે, તો નોર્મલ 6 થી 7 પ્લાસ્ટર. ઓકે, ચેન્જ એવરી 5 to 7 days. એસેસિંગ બાય પિરામી સ્કોરિંગ અને મેન્ટેનન્સ બાય ડેનિસ બ્રાઉન. ઓકે, તો એસેસિંગ કરશું પિરામીથી અને મેન્ટેનન્સ કરશું ડેનિસ બ્રાઉન સ્પ્લિન્ટ સીટીવીમાં. ઓકે, ડેનિસ બ્રાઉન સ્પ્લિન્ટ. ઓકે, કરેક્ટેડ ફીટ કીપ ઇન 50 ડિગ્રી ડોર્સીફ્લેક્શન અને 70 ડિગ્રી એબડક્શન. ઓકે, તો જે કરેક્ટેડ ફીટ હશે એને 15 ડિગ્રી ડોર્સીફ્લેક્શનમાં રાખશું અને 70 ડિગ્રી એબડક્શનમાં ડોર્સીફ્લેક્શન એબડક્શન. ઓકે, તો પછી આ જોઈએ 4 to 8 year old હશે હિપ જોઈન્ટમાં. ઓકે, 4 to 8 year old હિપ જોઈન્ટમાં પરથિસ ડિસીઝ. ઓકે, 4 to 8 year હિપ જોઈન્ટમાં પરથિસ ડિસીઝ. એમાં શું જોવા મળશે, દેટ ઇઝ એવિયન ઓફ ધ ફિમોરલ હેડ ઇપિફાઇસિસમાં ઇન 4 to 8 yeરમાં. ઓકે, યુનિલેટરલ પેઇનફુલ હશે, યુનિલેટરલ ઇપિફાઇજિયલ એવિયન. ઓકે, ધીસ ઇઝ ઓસ્ટિયોકેન્ડ્રાઇટિસ ઓફ ધ હેડ ઓફ ફ્યુમર. ઓકે, પરથિસમાં 4 થી 8 વર્ષનો હોય, પરથિસ ડિસીઝ હિપ જોઈન્ટમાં આપેલું હોય, એવિયન ઓફ ફ્યુમરલ હેડ ઓસ્ટિયોકોન્ડ્રાઇટિસ થઈ ગયું હશે, પરથિસ. પછી વાત કરીએ આ ઓબીઝ મેલ આપેલો છે, સ્લીપ કેપિટલ ફેમોરલ ઇપિફાઇસિસ. ઓકે, એમાં 8 થી 14 વર્ષનો છે ઓબીઝ મેલ ઓર એની એન્ડોક્રાઇનલ એબનોર્માલિટીઝ આપેલી છે. ઓબીઝ મેલ ઓર એની એન્ડોક્રાઇનલ એબનોર્માલિટી આપેલી હશે. દેટ ઇઝ સ્લીપ કેપિટલ ફેમોરલ એસસીએફઈ અને ફિક્સેશન વિથ પિન કરશું અને એમાં લાઈનો જોવા મળે. પહેલાં ક્લેઇન લાઇન. ઓકે, પછી ટ્રેથોવાન સાઇન અને પોસ્ટેરો મીડિયલ ડિસ્પ્લેસમેન્ટ. તો કઈ પૂછે, ક્લેઇન લાઇન એક આવે છે, બીજી દેટ ઇઝ ટ્રેથોવાન સાઇન. ઓકે, ફિક્સેશન વિથ પિન્સ. ઓકે, પછી હવે હાઈડ પોર્શન જોઈ લઈએ આ હોય, પછી લોઅર લિમ્બનું ફ્રેક્ચર સમૂહ. ઓકે, તો બોન ફોર્મેશનમાં કયા અને બોન રિઝોર્પ્શનમાં કયા. તો ફોર્મેશનમાં એએલપી ઓસ્ટિયોકેલ્સિન નેક્ટિન. ઓકે, બોન રિઝોર્પ્શનમાં હાઇડ્રોક્સીપ્રોલિન લાઇસિન ડીઓક્સી પ્રિડિનોલિન ટ્રેપ અને ટીલોપેપ્ટાઇડ. તો ઓસ્ટિયોકેલ્સિન નેક્ટિન અને એએલપી. ઓકે, પછી બોન રિઝોર્પ્શનમાં હાઇડ્રોક્સીપ્રોલિન લાઇસિન ડીઓક્સી પ્રિનોડિલિન. ઓકે, પછી ટ્રેપ અને ટીલોપેપ્ટાઇડ બોન રિઝોર્પ્શન. પછી જયપુર ફૂટ હોય દેટ ઇઝ સ્ક્વાટિંગ અને ફ્લેક્શન પોસિબલ. જયપુરમાં સોલિડ એન્કર, ક્રિશન ફૂટ, સેક ફૂટ, પોપેય સાઇન્સ હોય રપ્ચર ઓફ લોંગ હેડ ઓફ ફોરસેપ્સ. પછી ધીસ ઇઝ બિલોની એમ્પ્યુટેશન. પોપેય શું હોય રપ્ચર ઓફ લોંગ હેડ ઓફ ફોરસેપ્સ. ઓકે, પછી આ વાત કરીએ દેટ ઇઝ ટ્રેન્ડેલનબર્ગ ગેટની વાત કરીએ. ટ્રેન્ડેલનબર્ગ ગેટમાં એમાં શું હોય ડોલી. વોટ ઇઝ ડોલી, દેટ ઇઝ ડ્રોપ ઓપોઝિટ. ઓકે, ડ્રોપ ઓપોઝિટ લર્ચ ઇપ્સિલેટર. ઓકે, ડ્રોપ થશે ઓપોઝિટમાં પણ લર્ચ હશે ઇપ્સિલેટરમાં. ઓકે, ડ્રોપ ઓપોઝિટ લર્ચ ઇપ્સિલેટર. તો સુપિરિયર ગ્લુટિયલ નર્વનું ડેમેજ દેટ ઇઝ ગ્રેટર ટ્રોકેન્ટર ફ્રેક્ચરમાં ગ્લુટિયસ મીડિયસ મિનિમસ, નેક ઓફ ફીમર, કોક્સાવેરા. તો બધા પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે, એકવાર જોઈ લો. દેટ ઇઝ સુપિરિયર ગ્લુટિયલ નર્વ. ઓકે, સુપિરિયર ગ્લુટિયલ નર્વ, ગ્રેટર ટ્રોકેન્ટર, ગ્લુટિયસ મીડિયસ મિનિમસ, કોક્સાવેરા, નેક ઓફ ફીમેલ. ઓકે, ઇફ બાયલેટર હોય તો વેડલિંગ ગેટ કહીશું. ઓકે, બાયલેટર તો વેડલિંગ ગેટ. ઓકે, આ ડોલી છે. પછી આ પુલ્ડ એલ્બો. ઓકે, પુલ્ડ એલ્બો કરી દઈશું તો શું કરશે આમાં કે ક્રાઇંગ ચાઇલ્ડ નોટ લેટિંગ એનીવન ટચ હિઝ આર્મ. અને કોશું એક્ઝિયલ ટ્રેક્શન ઇન એક્સટેન્ડેડ અને પોનેશન આર્મ. ઓકે, શું એક્ઝિયલ ટ્રેક્શન
ઓકે, એક્સિયલ ટ્રેક્શન ઇન એક્સટેન્ડેડ અને પ્રોનેશન આર્મ ટ્રીટમેન્ટ ફ્લેક્શન પ્લસ સુપાઇનેશન, એક્સિયલ ટ્રેક્શન ઇન એક્સટેન્ડેડ એન્ડ પ્રોનેશન આર્મ. ઓકે, હવે નો મેન્સ લેન્ડ ઇન ફ્લેક્સર ટેન્ડન, દેટ ઇઝ સર્જરીમાં ઝોન 2. ઓકે, નો મેન્સ લેન્ડ ઇન ફ્લેક્સર ટેન્ડન. ઓકે, ઝોન 2 નો મેન્સ લેન્ડ ફ્લેક્સર ટેન્ડન. પેઇન ઓન પ્રેસિવ સ્ટેજ, દેટ ઇઝ અર્લીએસ્ટ સાઇન ઓફ ધ કમ્પાર્ટમેન્ટ. પેઇન ઓન પ્રેસિવ સ્ટેજ થાય, દેટ ઇઝ અર્લીએસ્ટ સાઇન ઓફ ધી કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ. લેટ સાઇન શું છે? પલ્સલેસનેસ મોર દેન પેરાલિસિસ. લેટ તો પલ્સલેસનેસ પેરાલિસિસ કરતાં પણ પેઇન ઓન પેસિવ અર્લીએસ્ટ. હવે પ્રેશર મોર દેન 30 mm હોય તો ફેશિયોટોમી કરશું અપ ટુ ધ ડીપ ફેશિયા. ઓકે, ટીલ ડીપ ફેશિયા. પછી મસલ મોસ્ટ કોમન એફડીપી. મસાજ હોય તો માયોસાઇટિસ ઓસિફિકેન્સ. ઓકે, મસાજમાં માયોસાઇટિસ ઓસિફિકેશન મોસ્ટ કોમન મસલ બ્રેકિયાલિસ. ઓકે, પેટિકી ડિસ્પનિયા કન્ફ્યુઝન હોય તો ફેટ એમ્બોલાઈ. ઓકે, પેટિકી ડિસ્પનિયા કન્ફ્યુઝન, ફેટ એમ્બોલાઈ ગર્ડ ક્રાઇટેરિયા. ઓકે, પટેલર ક્લંક સિન્ડ્રોમ, દેટ ઇઝ ફિમોરલ કમ્પાર્ટમેન્ટ ડ્યુરિંગ એક્સટેન્શન. પટેલર ક્લંક સિન્ડ્રોમ, દેટ ઇઝ ફિમોરલ કમ્પાર્ટમેન્ટ ડ્યુરિંગ એક્સટેન્શન. પટેલર ક્લંક ફિમોરલ કમ્પાર્ટમેન્ટ ડ્યુરિંગ એક્સટેન્શન. ઓકે, ઓર્ડર ઓફ રિપ્લાન્ટ ઓન એમ્પ્યુટેટેડ ફિંગર. ઓકે, એમાં કયું હતું? બી ફેન ઓફ વેન, દેટ ઇઝ બોન એક્સટેન્સર ટેન્ડન, ફ્લેક્સર ટેન્ડન, આર્ટરી નર્વ વેન. ઓકે, બોન એક્સટેન્શન ટેન્ડન, બી ફેન ઓફ વેન. Okay, B fan of vein, this is bone extended tendon. Okay, then flexor tendon, artery, nerve vein. Pedicle screw, that is go through pedicle spine. Okay, go through pedicle spine. Okay, then lower limb fracture. Last છે આમાં ઓર્થોમાં વિડીયોમાં લોઅર લિમ્બ ફ્રેક્ચર. ઓકે, તો લોઅર લિમ્બ ફ્રેક્ચર વાત કરીએ તો લોઅર ટીબિયલ ઇપિકોન્ડાઇલ હોય. ઓકે, લોબર ટીબિયલ કોન્ડાઇલ. ઓકે, lateral, sorry, not a lower lateral tibial condyle, that is bumper fracture. Bumper તો lateral side થાય. ઓકે, એ સિગોન ફ્રેક્ચર હોય, ઊંધું છે તો સિગોન ફ્રેક્ચર જોઈએ, that is eversion of lateral capsular ligament, lateral tibial epicondyle નું ડેમેજ. આ હતું lateral tibial epicondyle associated with the ACL injury. ઓકે, lateral tibial ACL injury. ઓકે, અને MCL eversion at the medial aspect of the femur. ઓકે, medial aspect of the femur માં MCL injury, that is pelagrinistida. ઓકે, તો સેગન્ડ્સ કયું હોય તો એવલ્ઝન ઓફ ધ લેટરલ કેપ્સ્યુલ લિગામેન્ટ, લેટરલ ટિબિયલ ઇપિકોન્ડાઇલ એસોસિએટેડ વિથ ધ એસીએલ ઇન્જરી, એન્ટ્રીક્યુસેટા. પછી એમસીએલ એવલ્ઝન મીડિયલ એસ્પેક્ટ ઓફ ધ ફીમર, દેટ ઇઝ પેલાગ્રીનિસ્ટેડિયા. ઓકે, પછી ટીબિયા માટે કયું? ટીબિયલ માટે સ્કાર્ટ્ઝર ક્લાસિફિકેશન ટીબિયલ ફ્રેક્ચર માટે. ઓકે, પછી આ શું છે? પોટ્સ ફ્રેક્ચર બાય મેલ્યુરર, પાય અને કોટન ટ્રાય મેલ્યુરર. ટ્રાય હોય તો કોટન, પાય હોય તો બાય. પોટ્સ બાય મેલ્યુરર, કોટન ટ્રાય મેલ્યુરર. ઓકે, પિલન્સ ફ્રેક્ચર વાત કરીએ, દેટ ઇઝ ઇન્ટ્રાઆર્ટિક્યુલર કમ્યુનેટેડ ટિબિયલ. પિલન્સ ઇન્ટ્રાઆર્ટિક્યુલર કમ્યુનેટેડ ટિબિયલ. ધીસ ઇઝ નેક ઓફ ટેલસ ફ્રેક્ચર, નેક ઓફ ટેલસ છે. પછી આ કેલ્કેનિયન લવર ડોન જુઆન છે. ઓકે, પછી એવિએટર ફ્રેક્ચર હોય, ક્લાસિફિકેશન હોકિન્સ. કયું ફ્રેક્ચર? એવિએટર ફ્રેક્ચર હોય તો ક્લાસિફિકેશન હોવિયન્સ, નેક ઓફ ટેલર, એવિએટર, ક્લાસિફિકેશન હોકિન્સ. બોલર ડિક્રીઝ, ગેઝન ઇન્ક્રીઝ ઇન કેલ્કેનિયન લવર ડોન જુઆન. બોલર ડિક્રીઝ, કેલ્કેનિયન ઇન્ક્રીઝ. બાકી જમ્પર હોય તો સેક્રમમાં, જમ્પ કરી સેક્રમમાં. ડેનિસ ફોર સેક્રમ, ડેનિસે સેક્રમ, જંકર સેક્રમ્સ. જુડેટ અને લેટ્રોનલ, દેટ ઇઝ એસિટાબુલમ. અને યંગ બુર્ગેસ પેલ્વિસ માટે તો યંગ અને બુર્ગેસ પેલ્વિસ માટે જુડેટ અને લેટ્રોનોલ. એસિટાબુલમ માટે સ્કાર્ટ્ઝર ક્લાસિફિકેશન ટિબિયલ માટે. ઓકે, સ્કાર્ટ્ઝર ટિબિયલ માટે. ઓકે, આ જોયું સ્કાર્ટ્ઝર ટિબિયલ માટે જમ્પર, ડેનિસે, જુડેટ લેટ્રોન એસિડલ, યંગ બુર્ગેસ પેલ્વિક. એવિએટર ફ્રેક્ચર ક્લાસિફિકેશન હોકિન, નેક ઓફ ટેલસ માટે કેલ્કેનિયન લવર ડોન જુઆન. ઓકે, એમાં બોલર ડિક્રીઝ, ગેન ઇન્ક્રીઝ. આ પિલન ફ્રેક્ચર દેખાય છે, ઇન્ટ્રાઆર્ટિક્યુલર કમ્યુનેટેડ ટિબિયલ ફ્રેક્ચર. પિલન્સ ઇન્ટ્રાઆર્ટિક્યુલર કમ્યુનેટેડ ટિબિયલ. આ પછી કોટન ટ્રાય મેલ્યુરર, પોટ્સ બાય મેલ્યુરર. સેકન્ડ્સ કીધું એવલ્ઝન ઓફ લેટરલ ટિબિયલ એસીએલ, લેટરલ ટિબિયલ કોન્ડાઇલ, દેટ ઇઝ બમ્પર ફ્રેક્ચર. આ બધા ફ્રેક્ચર થઈ ગયા, ડન વિથ ઓર્થો.